हेलो फ्रेंड, आज આપણે જે સિરીઝ ચાલુ છે વિશ્વકોશ ટ્રસ્ટની બુક તેમાં આપણે તીર્થધામો કરીને ચેપ્ટર ચાલુ છે। અહીંયા આપણે જોયું તો કે મુસ્લિમ તીર્થધામો વિશે માહિતી મેળવીએ તો કે દેલમાલ સ્થળ કઈ જગ્યાએ આવેલું છે, ચાણસમા તાલુકો અને પાટણ જિલ્લો। અહીંયા તાલુકો પણ પૂછાય છે અને જિલ્લો પણ પૂછાઈ શકે છે। અહીંયા બીજા કયા કયા જે આવેલા તે પાટણ જિલ્લામાં તેના વિશે આપણે માહિતી મેળવીએ તો કે અહીંયા હસનપીરની દરગાહ આવેલી છે અને 600 વર્ષ જૂનું સ્થળ છે જે સુંદર સફેદ આરસથી બંધાયેલું છે। હવે મીરા દાતાર તો કે ઉનાવામાં આવેલું છે અને મહેસાણામાં આવેલું છે। હવે પુષ્પાવતી નદીને કાંઠે આવેલી છે અને ઓલિયાની પુરાતન દરગાહ અહીંયા આવેલી છે। હવે સેલાવી તો કે પાટણમાં આવેલું છે અને દાઉદી વોરાકોમની 2 અહીંયા દરગાહ આવેલી છે। મહેમદાબાદ ખેડા જિલ્લામાં આવેલું છે અને રોજા રોજી કરીને એક રોજાનું સ્થળ છે તે અહીંયા આવેલું છે। હવે જૂનાગઢમાં તો કે દાતાર ડુંગરની ટેકરી પર જમીશિયાલા પીરગીની દરગાહ આવેલી છે। દસકોઈ અમદાવાદ જિલ્લામાં આવેલું છે જ્યાં પીરાણાનું સ્થળ આવેલું છે। હવે પારસી તીર્થસ્થળો વિશે આપણે માહિતી મેળવીએ તો કે ઈરાનથી આવેલા લોકો છે આ અને વલસાડમાં 2 જગ્યાએ જોવા મળે છે, ઉદવાડા અને સજાણમાં આ મુખ્ય જોવા મળે છે। ઉદવાડામાં જોઈએ તો કે પારસીઓનું પવિત્ર આતશ બહેરામ અહીંયા પ્રચલિત છે। નવસારી જિલ્લામાં પણ જોવા મળે છે પવિત્ર આતશ બહેરામ અને 5 અગિયારીઓ અહીંયા જોવા મળે છે। યહૂદીનું એક જ સ્થળ છે આખા ગુજરાતમાં, તે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, ઘણી વખત પરીક્ષામાં પૂછાયેલું છે। ખમાસા કરીને સ્થળ છે અમદાવાદમાં, તે આ સ્થળ છે। એકમાત્ર ધામ છે જ્યાં માગેન અબ્રાહમ કરીને નામનું પ્રાર્થના ગૃહ છે અને એને સિનેગોગ આવેલું છે અને જે 1934માં બનેલ છે। હવે આ ગુજરાતનું એકમાત્ર સિનેગોગ સ્થળ છે। હવે પર્યટન સ્થળો વિશે થોડીક માહિતી મેળવીએ તો કે ગાંધીનગરમાં જે આ બુકમાં આપેલા તેના વિશે હું માહિતી જણાવી દઉં તો કે સેક્ટર 28માં શિશુ ઉદ્યાન આવેલું છે, સેક્ટર 9માં ઉજાણી સ્થળ કરીને સરિતા ઉદ્યાન આવેલું છે, ઇન્દ્રોડામાં હરણ પાર્ક અને સર્પગૃહ આવેલું છે અને અક્ષરધામ સ્વામિનારાયણ સંપ્રદાયનું સ્થળ છે। હવે અમદાવાદમાં થોડાક માહિતી મેળવીએ તો 1970માં સાબરમતી આશ્રમ બનેલ છે। લા કાર્બુજીએ, લુઈ કાના અને ચાર્લ્સ કોરિયા દ્વારા બનાવેલ જગ્યાઓ છે। અહીંયા પણ પરીક્ષામાં ત્રણેય નામ ઘણી વખત પૂછાયેલા છે, કોના દ્વારા આ સ્થળ બનેલા હોય છે। આ સીધી સઈદની જાળી, ઝૂલતા મિનારા, બાલવાટિકા અને 1884માં હઠીસિંહના જૈન મંદિરો અહીંયા બનેલા છે અને ઘોડાસર સ્થળ છે સ્વામિનારાયણ મંદિર, ત્યાં તેને પણ સ્મૃતિ મંદિર પણ કહેવામાં આવે છે। આવી રીતના અમદાવાદના અમુક સ્થળો વિશે માહિતી મેળવી જે આ બુકમાં આપેલા છે અને બીજા આના પર્યટન સ્થળોનો બીજો વિડીયો આવશે જેથી કરીને તમારે 1 થી 2 માર્ક પર્યટન સ્થળોમાં બધી એક્ઝામમાં પૂછાતા જ હોય છે। એટલે જો વિડીયો સારો લાગે તો લાઇક કરો, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી આપજો। થેન્ક યુ।